નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને મિત્રો? યસ મિત્રો, આપણે ઇંગ્લિશ ગ્રામરમાં ચેન્જ ધ વોઇસ નામનો જે ટોપિક સ્ટાર્ટ કરેલો છે, આ વિડીયોમાં પણ આપણે એ જ ટોપિકને કન્ટિન્યુ રાખશું. મિત્રો, આ ટોપિકમાં આપણે અત્યાર સુધીમાં ચેન્જ ધ વોઇસ એટલે કે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ શું છે, ત્યાર પછી ટ્રાન્ઝિટિવ અને ઇન્ટ્રાન્ઝિટિવ વર્બ શું છે, વર્બ ટ્રાન્ઝિટિવ છે કે નહીં કેમ ખબર પડે તેના ટેસ્ટ, એક્ટિવમાંથી પેસિવ કરવાના કોમન રૂલ્સ, અને ત્યાર પછી સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સિમ્પલ પાસ્ટ ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સ, કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ, પછી પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ અને પરફેક્ટ પાસ્ટ ટેન્સ. આટલા કાળનું આપણે એક્ટિવમાંથી પેસિવ કેમ કરવું તેનો પણ અભ્યાસ કર્યો. મિત્રો, આજે આપણે પરફેક્ટ ફ્યુચર ટેન્સ એટલે કે પૂર્ણ ભવિષ્યકાળનું જે વાક્ય હોય એનું પેસિવ કેવી રીતે કરવું તેના વિશેનો અભ્યાસ કરીશું મિત્રો. પણ એ પેસિવ કરીએ એ પહેલાં આ પૂર્ણ ભવિષ્યકાળ શું છે, તેનો યુઝ શું છે, તેની બી આપણે વાત કરી લઈએ મિત્રો. ના, પૂર્ણ ભવિષ્યકાળ એટલે શું મિત્રો? તો જો મેં તમારા માટે એનો અહીંયા યુઝ લખીને રાખ્યો છે કે ભાઈ કોઈ ક્રિયા છે ભવિષ્યમાં અમુક સમય સુધીમાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હશે. મિત્રો, આપણે શું વર્તમાનમાં શું કહીએ છીએ કે ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. પૂર્ણ ભૂતકાળમાં શું વાત કરીએ છીએ કે ભાઈ પૂર્ણ થઈ ગઈ હતી. પણ અહીંયા વાત છે ભવિષ્યકાળની કે અત્યાર પછીના કોઈ પણ સમયમાં અમુક સમય સુધીમાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હશે તેવું દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે. હવે મિત્રો, એક બીજી ધ્યાન રાખવાની વાત એ છે કે જ્યારે આ પૂર્ણ ભવિષ્યકાળનું આપણે વાક્ય લખતા હોય તો આ એક અગત્યની વાત છે કે આ કાળમાં સમય ફરજિયાતપણે દર્શાવવાનો હોય છે. અહીંયા તમે સમય દર્શાવવા વિના વાક્ય લખી શકો નહીં. તો હવે સમય દર્શાવવો ફરજિયાત છે. જો ફરજિયાત છે તો આવો આપણે સમય કેવી રીતે દર્શાવી શકીએ? તો આવો સમય દર્શાવવા માટે આપણે જુઓ મિત્રો, અહીંયા આગળ મેં લખ્યું છે કે ભાઈ આપણે બિફોર જેવું જે સંયોજક છે, બિફોર એટલે શું? પહેલાં, એનો પણ ઉપયોગ કરી શકીએ અથવા આપણે આ બાયથી સમય દર્શાવી શકીએ. હવે બાયનો અર્થ ડિક્શનરી મિનિંગ દ્વારા થાય, પણ અહીંયા જ્યારે પૂર્ણ ભવિષ્યકાળના વાક્યમાં આપણે આ બાયનો ઉપયોગ સમય દર્શાવવા માટે કરીએ તો એનો અર્થ દ્વારા નથી થતો, પણ તેનો અર્થ થાય છે સુધીમાં. એવો એનો અર્થ થઈ જાય છે કે અમુક સમય સુધીમાં. તો આ પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ છે મિત્રો કે ભવિષ્યમાં અમુક સમય સુધીમાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હશે તેવું દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે. હવે એની વાક્યરચનાનો આપણે જો નજર કરીએ તો જુઓ, હકારની વાક્યરચના શું છે કે ભાઈ સબ્જેક્ટ, પછી ભવિષ્યકાળના ટુ બી આવે સેલ અથવા વિલ. હવે આ પૂર્ણ ભવિષ્યકાળ છે તો પૂર્ણકાળનું ટુ બી લખવું પડે અહીંયા હેવ, અને પૂર્ણકાળ છે તો ક્રિયાપદનું વી થ્રી અને ત્યાર પછી લખાશે ઓબ્જેક્ટ. હવે નકાર કરતાં બી તમને આવડે છે કે સબ્જેક્ટ આવી જાય, ભવિષ્યના ટુ બી સેલ વિલ, પછી નકાર માટે નોટ, પછી હેવ, વી થ્રી અને ઓબ્જેક્ટ. તો પ્રશ્ન કરતાં બી આવડે છે કે આ ભાઈ કરતા અને જે ટુ બી છે એનું સ્થાન બદલી નાખીએ એટલે આપણું વાક્ય થઈ જાય પ્રશ્નાર્થ. તો વાક્યની શરૂઆતમાં આવશે સેલ વિલ, પછી સબ્જેક્ટ, પછી હેવ, પછી વી થ્રી અને પછી ઓબ્જેક્ટ. પેસિવ કરીએ મિત્રો આપણે તો પેસિવમાં ઓબ્જેક્ટ હંમેશા પહેલાં લખાય છે, ત્યાર પછી ભવિષ્યના ટુ બી આવશે સેલ વિલ, પછી પૂર્ણકાળનું ટુ બી હેવ
અને એની સાથે એક વધારાનું ક્રિયાપદ લાગશે બીન, ત્યાર પછી વી થ્રી, પછી બાય અને પછી સબ્જેક્ટ. સોરી મિત્રો, મારી અહીંયા એક ભૂલ થઈ ગઈ છે. અહીંયા મેં ક્વેશ્ચન માર્ક લખ્યો છે, જે આપણું વાક્ય પ્રશ્નાર્થ નથી એટલે આ ક્વેશ્ચન માર્ક અહીંયા નહીં આવે મિત્રો. હવે એક અગત્યની વાત જે તમારે આ કાર્ડમાં ધ્યાન રાખવાની છે મિત્રો, એ શું છે કે જો મેં અહીંયા એક નોટ લખીને રાખી છે તમારા માટે, કે જ્યારે આ કાર્ડનું આપણે વાક્ય લખતા હોઈએ ત્યારે કર્તા કોઈ પણ હોય, હવે કર્તા એટલે પહેલો પુરુષ એકવચન કે બહુવચન, બીજો પુરુષ એકવચન કે બહુવચન, અને ત્રીજો પુરુષ એકવચન કે બહુવચન, તો કર્તા કોઈ પણ હોય, બધાની સાથે પૂર્ણકાળનો ટુ બી જે હેવ છે, જો અહીંયા આપણે બધે ઉપર હેવ લખ્યું છે ને સેલવેલની સાથે, એ હેવનો જ ઉપયોગ થાય છે. ઘણા મિત્રો એવું કે ભાઈ ત્રીજો પુરુષ એકવચન હોય તો હેઝનો ઉપયોગ ન થાય. ન થાય મિત્રો, આ કાળમાં હેઝનો ઉપયોગ થતો નથી. કરતા કોઈ પણ હોય, કોઈ પણ કરતાની સાથે પૂર્ણકાળના ટુ બી હેવનો જ ઉપયોગ થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પૂર્ણ ભવિષ્યકાળ છે તેનું આપણે ઉપયોગ શું છે એ સમજ્યા, તેની વાક્યરચનાઓ શું છે એ સમજ્યા, અને આમાં ખાસ ધ્યાન રાખવાનું શું હતું એની પણ ચર્ચા કરી. તો હવે આ જે કંઈ લખ્યું છે એને આપણે એક્ઝામ્પલથી સમજીએ. ફોર એક્ઝામ્પલ મિત્રો, પહેલું આપણે વાક્ય લઈએ, રોનક વિલ. હવે જુઓ ભવિષ્યકાળ છે તો ભવિષ્યનું ટુ બી લખીએ વિલ. પછી આપણે પૂર્ણકાળ કરીએ છીએ તો પૂર્ણકાળનું ટુ બી લખવું પડશે અહીંયા હેવ, વિલ હેવ. હવે પૂર્ણકાળ છે તો ક્રિયાપદનું વી થ્રી, વી થ્રી શું લખીએ તો કે ફિનિશ્ડ, વિલ હેવ ફિનિશ્ડ. હીઝ હોમવર્ક, રોનક વિલ હેવ ફિનિશ્ડ હીઝ હોમવર્ક. પણ હમણાં જ આપણે મિત્રો વાત કરી કે અહીંયા આપણે સમય લખવો પડે, તો સમય બિફોરથી પણ લખી શકાય, બાયથી પણ લખી શકાય. અહીંયા આપણે બિફોરનો યુઝ કરીએ, બિફોર સિક્સ પીએમ. તો હવે મિત્રો જુઓ આ વાક્યનો અર્થ શું થયો એ સમજી લઈએ, કે રોનક વિલ હેવ ફિનિશ્ડ હિઝ હોમવર્ક બિફોર સિક્સ પીએમ, એટલે કે સાંજના છ વાગ્યા પહેલાં રોનકે તેનું હોમવર્ક પૂરું કરી લીધું હશે. તો આ એનો અર્થ થયો. હવે આપણે આનું પેસિવ કરવું છે મિત્રો, તો પેસિવ કેમ થશે? તો આ વાક્યને પહેલાં સમજીએ, રોનક એ સબ્જેક્ટ છે, વિલ એ ટુ બી છે, હેવ એ પણ પૂર્ણકાળનો ટુ બી છે, ફિનિશ્ડ એ વી થ્રી છે. તો અહીંયા ઓબ્જેક્ટ શું છે તો કે હિઝ હોમવર્ક, એ આપણું ઓબ્જેક્ટ છે. આ બિફોર છે એ સમય દર્શાવવા માટેનું પ્રિપોઝિશન છે, આઈ મીન, અને આનાથી આપણે સમય બતાવ્યો છે. તો મિત્રો હવે આપણને આમાં ઓબ્જેક્ટ મળી ગયું, ઓબ્જેક્ટ મળે છે તો આપણા વાક્યનું જે વર્બ છે એ ટ્રાન્ઝિટિવ વર્બ છે, એટલે કે સકર્મક ક્રિયાપદ છે, અને સકર્મક ક્રિયાપદ છે તો આનું આપણે પેસિવમાં રૂપાંતર કરી શકીશું. તો હવે પેસિવ કરીએ તો જુઓ અહીંયા પેસિવની વાક્યરચના લખી છે, એ જ પ્રમાણે આપણે કામ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે લખીએ ઓબ્જેક્ટ, તો ઓબ્જેક્ટ છે હિઝ હોમવર્ક. ભવિષ્યનું ટુ બી લખવાનું છે વિલ, કારણ કે હોમવર્ક છે એ થર્ડ પર્સન સિંગ્યુલરનું નાઉન છે, અને આની પહેલાં પણ મેં તમને કહ્યું હતું કે કોઈ પણ કર્તાની સાથે આપણે વિલનો ઉપયોગ કરી શકીએ છીએ, વિલ. પછી નિયમ પ્રમાણે લખવાનું છે હેવ. પછી પેસિવ કરીએ છીએ
तो एक वधारानु क्रियापद लागशे बीन विल हेव बीन वी थ्री तो आपेलुं छे फिनिश्ड विल हेव बीन फिनिश्ड करता पहला लखीए बाय करता छे रोनक हवे અહીંયા આપણે સમય જે લખ્યો છે એ અધર વર્ડ્સ ગણાશે તો અધર વર્ડ્સને આપણે વાક્યના અંતે લખીશું બિફોર સિક્સ પીએમ તો આપણો પેસિવનો જવાબ બની ગયો આ રીતે મિત્રો હિઝ હોમવર્ક વિલ હેવ બીન ફિનિશ્ડ બાય રોનક બિફોર સિક્સ પીએમ જો મિત્રો સાવ ઇઝી છે જરા બી ટેન્શન લેવાની જરૂર નથી કે કન્ફ્યુઝ થવાની જરૂર નથી આપણે જે પેસિવના રૂલ્સ છે એને જ બરાબર ફોલો કરવાના છે અને કાર્ડને સમજવાનો છે બીજું આમાં કશું બી ડિફિકલ્ટ નથી બીજું એક એક્ઝામ્પલ લઈએ મિત્રો ધ ગવર્મેન્ટ શોર્ટમાં લખું છું મિત્રો પણ સમજી જવાનું ધ ગવર્મેન્ટ will have ભવિષ્યનો ટુ બી વિલ અને પૂર્ણકાળ કરીએ છીએ તો સાથે લાગશે હેવ વિલ હેવ સપ્લાયનું આપણે વિથરી કરીએ છીએ મિત્રો તો અહીંયા થઈ જશે સપ્લાયડ સપ્લાય એટલે પૂરું પાડવું The government will have supplied electricity. Electricity એટલે વીજળી. Electricity to all the villages. હવે જુઓ મિત્રો અહીંયા આપણે સમય બતાવવા માટે બાયનો ઉપયોગ કરીએ છીએ બાય 2022 હવે મિત્રો અહીંયા 2022 એ આપણે વર્ષની વાત કરી છે તો સૌથી પહેલાં તો આપણે આ વાક્યનો અર્થ સમજી લઈએ ધ ગવર્મેન્ટ વિલ હેવ સપ્લાઈડ ઇલેક્ટ્રિસિટી ટુ ઓલ ધ વિલેજીસ બાય 2022 એટલે કે સરકારે જો અહીંયા સબ્જેક્ટ છે ધ ગવર્મેન્ટ વિલ એ ભવિષ્યનો ટુ બી છે હેવ એ પૂર્ણકાળનો ટુ બી છે સપ્લાય એ વી થ્રી છે ઇલેક્ટ્રિસિટી એ ઓબ્જેક્ટ છે અને ઓલ ધ વિલેજીસ એ પણ ઓબ્જેક્ટ છે મિત્રો એ કેવી રીતે ઓબ્જેક્ટ છે હમણાં હું તમને કહું છું અને આજે બાય 2022 એ અધર વર્ડ્સ છે પણ અહીંયા આપણે સમય બતાવેલો છે કે 2022 સુધીમાં તો હવે જુઓ મિત્રો અહીંયા ડબલ ઓબ્જેક્ટ છે વાક્યમાં તો હવે તમને ઓબ્જેક્ટ ફાઇન્ડ આઉટ કરતા આવડે છે ને તો જુઓ વોટથી પ્રશ્ન પૂછીએ તો આપણું પ્રશ્ન વાક્ય એ કેવું થશે વોટ will the government what will the government have supplied to all the villages what will the government have supplied to all the villages બાય 2022 તો આ વાક્યનો અર્થ શું થાય મિત્રો કે 2022 સુધીમાં ગવર્મેન્ટે બધા ગામડાઓને શું પૂરું પાડ્યું હશે તો આનો જવાબ શું આવશે ઇલેક્ટ્રિસિટી અને જે જવાબમાં મળે છે એ છે આપણા વાક્યનું ઓબ્જેક્ટ તો આ એક ઓબ્જેક્ટ થયું મિત્રો જો આપણે આને ઓબ્જેક્ટ વન કરી નાખીએ
ઓબ્જેક્ટ વન. હવે અહીંયા બી આ છે ઓબ્જેક્ટ ટુ છે, તો એ કેવી રીતે ઓબ્જેક્ટ છે તો એની પણ વાત આપણે કરીએ. કે તું વૂમથી આપણે પ્રશ્ન પૂછવાનો છે, કોને વીજળી પૂરી પાડી હશે? વૂમ વિલ ધ ગવર્મેન્ટ હેવ સપ્લાઈડ. વૂમ વિલ ધ ગવર્મેન્ટ હેવ સપ્લાઈડ ઇલેક્ટ્રિસિટી બાય 2022. કે 2022 સુધીમાં સરકારે કોને વીજળી પૂરી પાડી દીધી હશે? તો એના જવાબમાં આવશે ઓલ ધ વિલેજીસ. તો આ પણ થયું આપણા વાક્યનું ઓબ્જેક્ટ. પણ અહીંયા ડબલ ઓબ્જેક્ટના જે વાક્ય છે એમાં જો તમને કન્ફ્યુઝન થતું હોય તો આપણે હમણાં એના એમાં કોઈ ચર્ચા કરવાની જરૂર નથી. માત્ર આપણે જે અહીંયા ક્રિયાપદ પછીનું જે આપણને ઓબ્જેક્ટ મળે છે તેને જ આપણે ઓબ્જેક્ટ માની અને પેસિવનો પેસિવમાં રૂપાંતર કરીશું. તો અહીંયા ડબલ ઓબ્જેક્ટ છે, આપણે અત્યારે ઓબ્જેક્ટ તરીકે લઈએ છીએ ઇલેક્ટ્રિસિટીને. તો મિત્રો વાક્યરચના પ્રમાણે ચાલીએ છીએ તો સૌથી પહેલાં લખાશે ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ છે ઇલેક્ટ્રિસિટી. તો આનું પીવી બનશે આ મિત્રો ઇલેક્ટ્રિસિટી. હવે નિયમ પ્રમાણે ચાલવાનું છે તો ભવિષ્યનો ટુ બી આવશે વિલ, પૂર્ણકાળનો ટુ બી હેવ, એક વધારાનું ક્રિયાપદ લાગશે બીન, વિલ હેવ બીન, સપ્લાઈડ વિથરી આપેલું છે વિલ હેવ બીન સપ્લાઈડ. જે સેકન્ડ ઓબ્જેક્ટ છે એને બી આપણે એમનેમ લખી નાખીએ, જો આ સેકન્ડ ટુ ઓલ ધ વિલેજીસ, ટુ ઓલ ધ વિલેજીસ. હવે આ વીજળી પૂરું પાડવાનું કાર્ય કોણ કરે છે? તો ગવર્મેન્ટ. તો એ સબ્જેક્ટ છે, તો સબ્જેક્ટ પહેલાં લખીએ આપણે બાય, પછી સબ્જેક્ટ ધ ગવર્મેન્ટ. અને હવે સમય બતાવવા માટે બાયનો ઉપયોગ કરી અને અહીંયા જે સમય આપ્યો છે તેને લખીએ બાય 2022. હવે જુઓ મિત્રો અહીંયા કન્ફ્યુઝન એક ન કરતા કે અહીંયા ડબલ બાય શા માટે છે. તો આની હવે તમને ખ્યાલ છે કે આ બાય જે છે ફર્સ્ટ વન એ આપણે કરતા પહેલાં જે કમ્પલસરીલી લખીએ છીએ એ બાય છે, અને અહીંયા જે અધર વર્ડ્સમાં બીજું બાય છે આ બીજું બાય એ સમય બતાવવા માટે જે બાયનો ઉપયોગ થાય છે એના એ છે. અહીંયા બંનેનો અર્થ અલગ છે. અહીંયા આનો અર્થ થાય છે દ્વારા, જ્યારે અહીંયા સમય માટે જ્યારે બાયનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એનો અર્થ થાય છે સુધીમાં. તો મિત્રો આપણો જવાબ બન્યો આવી રીતે ઇલેક્ટ્રિસિટી વિલ હેવ બીન સપ્લાઈડ ટુ ઓલ ધ વિલેજીસ બાય ધ ગવર્મેન્ટ બાય 2022. જો સમજાય છે ને મિત્રો, સાવ ઇઝી છે, જરા બી ડિફિકલ્ટ નથી. હજુ એક આપણે વધારાનું એક્ઝામ્પલ લઈએ જેથી કરીને જે આ કન્સેપ્ટ છે એ થોડો તમને ક્લિયર થઈ જાય. તો થર્ડ એક્ઝામ્પલ લખીએ છીએ આપણે, શોર્ટ વાક્ય લખીએ જેથી તમને સમજવામાં સરળતા રહે. સી વિલ હેવ. જો મિત્રો આપણે વાક્ય રચના પ્રમાણે જ લખીએ છીએ, સબ્જેક્ટ સી છે, ભવિષ્યનો ટુ બી વિલ, પૂર્ણકાળનો ટુ બી હેવ. હવે આપણે લખવાનું છે વી થ્રી, સી વિલ હેવ સબમિટેડ સબમિટેડ હર પ્રોજેક્ટ રિપોર્ટ હવે મિત્રો અહીંયા સમય લખવાનો છે, તો સમય માટે આપણે અહીંયા લખીએ બાય
टुमोरो इवनिंग। हवे अहींयानो अर्थ शुं थई जशे मित्रों, बाय टुमोरो इवनिंग एटले एनो अर्थ थई जशे आवो, टुमोरो एटले आवतीकाल अने इवनिंग एटले सांज, आवतीकाल सांज अने बायनो अर्थ थाय छे सुधीमां, आवतीकाल सांज सुधीमां। बराबर मित्रों, तो हवे आखा वाक्यनो अर्थ शुं थयो, सी विल हेव सबमिटेड हर प्रोजेक्ट रिपोर्ट बाय टुमोरो इवनिंग, एटले के आवतीकाल सांज सुधीमां तेणीए तेनो प्रोजेक्ट रिपोर्ट सौंपी दीधो हशे। हवे मित्रों आ वाक्यने समझी लईए, सी ए सब्जेक्ट छे, विल ए भविष्यनो टू बी छे, हेव ए पूर्णकाळनो टू बी छे, सबमिटेड ए वी थ्री छे। शूँ सबमिट कर्युं हशे? तो के हर प्रोजेक्ट रिपोर्ट। तो आ मळ्युं आपणने ऑब्जेक्ट। हवे ऑब्जेक्ट मळी जाय छे तो आ वाक्यनो जे क्रियापद छे ट्रांसिटिव छे અને તેથી એનું પેસિવ થશે। તો હવે આનું પેસિવ કરીએ તો શું થશે? જો બરાબર વાક્ય રચના પ્રમાણે જ ચાલીએ છીએ, સૌથી પહેલાં આપણે લખીએ હર પ્રોજેક્ટ રિપોર્ટ। તો હર, જો મિત્રો અહીંયા હર છે એ કર્મના સ્થાને ચોક્કસ છે, પણ જ્યારે આપણે એને કર્તાના સ્થાને લખીએ ત્યારે એની કર્તા વિભક્તિ નહીં થાય। એનું કારણ છે મિત્રો કે અહીંયા માત્ર હર નથી, તેની સાથે એક નાઉન છે પ્રોજેક્ટ રિપોર્ટ। તો આ કર્મ વિભક્તિ નથી, આ શું છે? સાથે નાઉન છે તો એ હર છે, એ પોઝેસિવ એડજેક્ટિવ છે મિત્રો। શું છે મિત્રો? એ પોઝેસિવ એડજેક્ટિવ, જેને ગુજરાતીમાં કહેવાય સંબંધક વિશેષણ વિભક્તિ। તો એ કર્મ વિભક્તિ નથી પણ વિશેષણ વિભક્તિ છે, એટલા માટે હરનું સી નહીં થાય, એ એમનામ જ લખાશે। તો હર પ્રોજેક્ટ રિપોર્ટ મિત્રો આપણે શોર્ટમાં લખી નાખીએ, પ્રોજેક્ટ રિપોર્ટ, પછી નિયમ પ્રમાણે ભવિષ્યનું ટુ બી, વિલ પૂર્ણકાળનું ટુ બી, હેવ, વિલ હેવ એક વધારાનું ક્રિયાપદ લાગશે અહીંયા, બીન પેસિવ કરીએ છીએ એટલા માટે આ લખવું પડે, will have been, વી થ્રી આપેલું જ છે મિત્રો આપણને, submitted, હવે કરતા પહેલાં લખવાનું છે by, કરતા છી સી છે તે કર્મના સ્થાને આવે છે તો એની કર્મ વિભક્તિ થશે હર, અને અધર વર્ડ્સમાં છે આ જે સમયદર્શક શબ્દો એ લખી નાખીએ, by her, by tomorrow ઇવનિંગ, બાય ટુમોરો ઇવનિંગ। તો મિત્રો આપણું પેસિવ થયું આમ, હર પ્રોજેક્ટ રિપોર્ટ વિલ હેવ બીન સબમિટેડ બાય હર બાય ટુમોરો ઇવનિંગ। હજુ એક એક્ઝામ્પલ લઈએ મિત્રો, નંબર ફોર, they will have paid fees, they will have paid fees by the end of this મંથ। તો મિત્રો આ વાક્યનો પહેલાં અર્થ સમજીએ કે દે વિલ હેવ પેઇડ ફીસ બાય ધ એન્ડ ઓફ ધીસ મંથ, એટલે કે આ મહિનાના અંત સુધીમાં તેઓએ ફી ચૂકવી દીધી હશે। તો હવે આ વાક્યને બી સમજી લઈએ, તે એ સબ્જેક્ટ, વિલ એ ભવિષ્યનો ટુ બી, હેવ એ પૂર્ણકાળનો ટુ બી, પેનું વી થ્રી લખેલું છે, પેઇડ, શું ચૂકવી દીધું હશે? તો કે ફીસ। તો આ આપણને મળ્યું ઓબ્જેક્ટ।
तो अहीं भी ट्रांसिटिव वर्ब है तो आप पेसिव कर सकीशू। तो हमें पेसिव में सौथी पहला लखी ऑब्जेक्ट, तो ऑब्जेक्ट है फीस। पची भविष्य टू बी विल, पूर्ण काल टू बी हेव विल हेव, साथ एक वधारा क्रियापद लगते बीन। पची वी थ्री आपेलू है विल हेव बीन पेड, करता पेला लखवा बाय, करता है धे, तो धेनी कर्म विभक्ति थे धेमा। पची आज समय दर्शक शब्दों अदर वर्ड्स एने आप लखवाना है बाय धेम, बाय ध एंड ऑफ धीस मंथ, बाय ध एंड ऑफ धीस मंथ। तो मित्रों जवाब बन रीते फीस विल हेव बीन पेड बाय धेम बाय ध एंड ऑफ धीस मंथ। समझाए ने मित्रों? जो साव ईजी है, तमें बराबर वाक्य रचना अने कार्डनु जो थोड़ूक नॉलेज प्राप्त करी लो, ना जे टेन्सेस है एना पर जो थोड़ी तमारी ग्रीप आवी जाए तो आवुं जे कन्वर्जन करवामां तमने कोई तकलीफ पड़े नहीं। तो मित्रों आ साथे आपणे अहींया जे पूर्ण भविष्य कार्डनु पेसिव केवी रीते थाय तेनो अभ्यास कर्यो छे, મારાથી શક્ય એટલું ઇઝી લેંગ્વેજમાં મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે। આશા રાખું છું કે તમને આમાં ચોક્કસપણે મજા પણ આવી હશે અને સમજ્યા પણ હશો। નેક્સ્ટ વિડીયોમાં આપણે જ્યારે મળીશું ત્યારે વધારાનું કાર્ય કરીશું। ત્યાર સુધી ટેક કેર, ગુડ બાય, થેન્ક યુ।